नमस्कार दर्शक मित्रों, हूँ छू वाहिद मसद्दी, आपनी हड़ी रहा छो हम टीवी भरूच न्यूज। हवेली हड़िया आज ना मुख्य समाचारों। भरूच नगर पालिका की स्थानिक स्वराज की चूंटनी आवता आज भरूच में शिक्षित नागरिकों पोतानु बनाव्यु छे। भरूच जनता पक्ष संगठन अने पालिका की 44 बैठक पर चूंटनी लड़वानी जाहेरात करी छे। साथे जो तेमनो जीतेलो उम्मीदवार पक्ष पलटो करे तो तेनु राजीनामु पण एडवांस में लखावी लीधो होवानुं आज पत्रकार परिषद में भरूच जनता अपक्ष संगठन ना अग्रणीए जणाव्युं हतुं। भरूच में आगामी दिवसों में भरूच नगरपालिका स्थानिक स्वराज की चूंटनी में आ वक्त भरूच जनता अपक्ष नो उदय थयो छे। एटले के हवे भरूच पालिका की चूंटनी में विविध संस्थाओं संयुक्त उपक्रम एक मोर्चो बनावामां आव्यो छे। जे मोर्चानुं नाम छे भरूच जनता अपक्ष, अने तेमां निवृत्त एंजीनियर एडवोकेट डॉक्टर तेमज सामाजिक कार्यकर्ताओ आ वक्त 44 बैठक पर उम्मीदवारी करशे। भरूच में आगामी समय में स्थानिक स्वराज की चूंटनी योजाना छे, त्यारे आ चूंटनी अनुलक्षीने भरूच में माछीमार समाजना प्रमुख अने एडवोकेट कमलेश भाई मडीवाला द्वारा एक अपक्ष उम्मीदवारनी टीम बनावी चूंटनी लड़वानुं नक्की करवामां आव्युं छे। आजे भरूच जनता अपक्ष टीम द्वारा एक पत्रकार परिषदनुं आयोजन करी तेमां आगामी चूंटणीने लईने लीधेला निर्णय जाहेर करवामां आव्या हता, जेमां अपक्ष टीममां कमलेश मडीवाळाए मीडिया समक्ष पोताना तमाम वोर्डना उम्मीदवारो चूंटणीमां उतारी जीतनो विश्वास व्यक्त कर्यो हतो। वधुमां जणावता आगामी समय में भरूच नगरपालिका में 44 बैठक पर अपक्ष उम्मीदवार चूंटणी लड़वा माटे नी भव्य टीम तैयार करवामां आवशे, जेमां 12 उम्मीदवारोए चूंटणी लड़वा माटे तैयारी करवामां आव्या छे। तेमज अपक्ष टीम द्वारा चूंटणी लड़ी विजय थयेला नगरपालिकानुं शासन करवामां आवनार छे। तेमज अपक्ष उम्मीदवार जीतशे अने अपक्षना नारा साथे जीतनो विश्वास व्यक्त कर्यो हतो। साथे कह्युं हतुं के आगामी दिवसोमां जो अपक्ष उम्मीदवार कोई विश्वासघात न करे ते माटे आगामी समय में तेओ साथे राजीनामा सहित नो खेल पण खेलवामां आव्यो छे। एटले के आगामी दिवसों में तेमनी पासे थी जे उम्मीदवार अपक्ष में जोड़ाय तेओ चूंटणी जीत्या बाद अन्य पॉलिटिकल पार्टी में नहीं जोड़ाय ते माटे अत्यारथी तेमना राजीनामा लखी लेवामां आवशे, तेम तेमणे जणाव्युं हतुं। भरूच नगरपालिका में चूंटणी में छेल्ला 27 वर्षथी भाजपनुं शासन छे, छतां प्रजाना प्रश्नोनुं निराकरण नहीं होता अपक्ष उम्मीदवार एक मंच पर आव्यो होवानुं तेमणे जणाव्युं हतुं। आम पण भरूच में 27 वर्षथी जे विकास थयो छे तेने गणवामां आवे तो भरूच शहरना रस्ताओ मस्त प्लास्टिकना बनी सके छे। भरूचनी गली गलीमां पाणीनी पाइपलाइन नवी पहोंची सके छे। भरूच शहरना दरेक रस्ता उपर स्ट्रीट लाइट बनी सके छे। भरूचनी खराबानी जग्या उपर नाना मोटा बगीचाओ बनी लोको माटे सुविधा उभी सके छे। परंतु करोड़ो रूपिया खर्चाया होवा छतां भरूचमां विकासना नामे मात्र गणिया गांठ्यो ज विकास थयो छे ते कहेवामां कोई बे मत नथी तेवुं पण લોકો જણાવી રહ્યા છે। એટલે કે ભરૂચ નગરપાલિકામાં 27 વર્ષથી કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે। ભરૂચના લોકો હજુ પણ ખીચડી કૌભાંડ, મંડપ કૌભાંડ હજુ ભૂલ્યા નથી અને હવે રોડ રસ્તાનું કૌભાંડ છે, ત્યારે હવે આ અપક્ષો એક નવો ખેલ લાવશે તેવું લાગી રહ્યું છે। કમલેશ મઢીવાલા એડવોકેટ છું ભરૂચમાં અને સમાજ ભરૂચ જિલ્લા માછીમાર સમાજનો પ્રમુખ છું। આજરોજ અમે ભરૂચના લોકોને અલગ અલગ વિસ્તારની ટીમથી કહેવાથી અમે એક ભરૂચ જનતા અપક્ષની એક ટીમ બનાવેલી છે અને ભરૂચ જનતા અપક્ષ નામથી અમે ભરૂચના ભરૂચ નગરપાલિકાનું જે સ્થાનિક સ્વરાજનું ઇલેક્શન છે એમાં દરેક વોર્ડમાં 44 સભ્યો અમે ઇલેક્શનમાં ઊભા રાખવાના છે। હાલ અમારી પાસે 44માંથી 12 ઉમેદવારો અમારી પાસે રેડી છે અને જો વધારે ઉમેદવાર ના થાય તો છેલ્લે 12 ઉમેદવારનું પણ અમે ઇલેક્શન લડવાના છે। ભરૂચની જનતાને જે અમને જવાબદારી સોંપેલી છે તે માટે અમે અમારો મેનિફેસ્ટો પણ જાહેર કરેલો છે, અમે જે કામો કરેલા છે તે પણ જાહેર કરેલા છે। અમે અમારા કામો કરીને ભરૂચના લોકોએ એ કામને બિરડાવીને અમને આ જવાબદારી સોંપી છે અને એ જવાબદારી પૂરી કરવા માટે અમારો મેનિફેસ્ટો જાહેર કરેલો છે। એ મુજબ અમે 44 ઉમેદવારોને જીતાડવાના પ્રયત્ન કરીને ભરૂચમાં ઇતિહાસ રચીશું, 44 અપક્ષ ઉમેદવારો જીતાવીને અને નગરપાલિકાનું સંચાલન કરીશું અને ભરૂચને ભવ્ય બનાવવાની એનો વૈભવ જે છે એ વૈભવ પાછું લાવવાનું અમે કામ કરીશું। અંકલેશ્વર જેડીસી પોલીસે આજે ગાંધી નિર્વાણ દિન અને શહીદ બાપુને સહિત શહીદોને 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધા સમાન અર્પણ કર્યા હતા। આજે ભારત દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીનો નિર્માણ દિવસ 1948ના રોજ 30 જાન્યુઆરીના દિવસે પ્રાર્થના મંદિરમાં પ્રાર્થના માટે જઈ રહેલા મહાત્મા ગાંધીને નાથુરામ ગોડસે નામના વ્યક્તિ દ્વારા ગોળી મારી દેવામાં આવી હતી। આ પહેલા ગાંધીજી ઉપર અનેક વખત જે તે સમયના અંગ્રેજોના પીઠુ બાતમીદારો અને અંગ્રેજોની ગુલામી કરતા લોકો દ્વારા તેમની પર હુમલાનો પ્રયાસ થયો હતો, પરંતુ કહેવાતા વીરના વાક્યથી પ્રેરાઈને નાથુરામ ગોડસેએ 30 જાન્યુઆરી 1948ના રોજ મહાત્મા ગાંધીની
प्रार्थना मंदिर वखत करवा जता वखते गोली मारीने हत्या करी देवामां आवी हती। समग्र देश ज नहीं पण विश्वमां तेने लईने शोक व्यापी गयो हतो। ते दिवसथी 30 जानुआरीए ए राष्ट्रने समर्पित थयेला तमाम शहीदोने 2 मिनिटनुं मौन पाडीने श्रद्धासुमन अर्पण करवामां आवे छे। त्यारे आजरोज देशना राष्ट्रपिता महात्मा गांधीना निर्माण दिन निमित्ते अंकलेश्वर GIDC पोलीस मथक खाते पण राष्ट्रपिताने 2 मिनिटनुं मौन पाडीने तेमने श्रद्धासुमन अर्पण करवामां आव्या हता अने पोलीस जवानो द्वारा 2 मिनिटनुं मौन पाडी राष्ट्रपिताने श्रद्धासुमन अर्पण करवामां आव्या हता। अंकलेश्वर शहर पोलीसे आजे गांधी निर्माण दिन अने शहीद दिन निमित्ते 2 मिनिटनुं मौन पाडी शहीदोने श्रद्धासुमन अर्पण कर्या हता। आज रज पूज्य महात्मा गांधी ना निर्माण दिवस 1948 ने 30 जानुआरी रोज प्रार्थना करवा जा रहेला गांधीजी ने नाथुराम गोडसे द्वारा गोली मारी देवामां आवी हती। त्यारे ते दिवस थी लईने देश माटे आहुति आपनार तमाम शहीदों ने आजना दिवस श्रद्धांजलि अर्पण करवामां आवे छे। आजनो दिवस शहीद दिवस तरीके पण उजवाय छे। त्यारे अंकलेश्वर शहर पोलीस मथक मां आजे पूज्य बापू ने श्रद्धासुमन अर्पण करवा माटे 2 मिनिटनुं मौन पाडवामां आव्युं हतुं। आम पण भरूच अंकलेश्वर सहित समग्र विस्तारमां पूज्य बापू ने 2 मिनिटनुं मौन पाडीने श्रद्धासुमन अर्पण करवामां आव्या हता। अंकलेश्वर शहर पोलीसे पण 2 मिनिटनुं मौन पाडीने पूज्य बापूने श्रद्धासुमन अर्पण करी देशना शहीदोने याद कर्या हता। दिल्लीमां चाली रहेला खेडूतोना आंदोलनने हवे BTPના छोटो भाई વસાવે પણ ટેકો જાહેર કર્યો છે। આગામી દિવસોમાં ગુજરાતમાંથી પણ આંદોલન કરવાની ચીમકી સરકારને ઉચ્ચારી દીધી છે। दिल्ली बाद हवे गुजरातमां खेडूतो पण आंदोलन शुरू करशे। दिल्ली उत्तर प्रदेश बॉर्डर उपर गाजीपुरमां एकठा थयेला खेडूतोनुं आंदोलन तेज अने हिंसक बनी रह्युं छे। त्यारे आदिवासीओना मसीहा गणाता झगड़िया BTPના धारासभ्य છોટુભાઈ વસાવાએ ખેડૂત આગેવાનો એવા રાકેશ દકેતના સમર્થનમાં આવી સરકારને ખુલ્લી ચેતવણી આપી છે। કૃષિ કાયદા વિરુદ્ધ ખેડૂતોનું પ્રદર્શન દિવસે દિવસે વધુ આક્રમક બની રહ્યું છે। ત્યારે ભારતીય કિસાન યુનિયનના પ્રવક્તાના આગેવાન રાકેશ દકેત ગુરુવારે સાંજે મીડિયા સમક્ષ અશ્રુભરી આંખે તૂટી પડ્યા હતા। આંદોલનને વધુ વેગ મળ્યો હોવાનું ચર્ચા રહે છે। ત્યારે અનેક ગામોમાં ખેડૂતો આંદોલનમાં જોડાય છે, જેમાં ભરૂચ ટ્રાઇબલ વિસ્તારમાં ઝઘડેના ધારાસભ્ય છોટુભાઈ વસાવે ટ્વીટ કરી ખેડૂત આંદોલનને પોતાનો ખુલ્લો ટેકો જાહેર કર્યો છે। છોટુ વસાવાના પર્સનલ ટ્વિટર પર એકાઉન્ટ ઉપરથી થયેલા ટ્વીટ અનુસાર રાકેશને એક પણ ખરોચ આવી તો આદિવાસી સમાજ રસ્તા પર ઉતરી વિરોધ કરશે, તેમ આદિવાસી બાહુબલી નેતાએ ખુલ્લી ચેતવણી આપી છે। વધુમાં તેઓએ પણ એમ પણ જણાવ્યું છે કે આ આંદોલન ગમે ત્યારે ગુજરાતમાં શરૂ થઈ શકે છે અને સરકાર અને તંત્ર તૈયાર રહે તેમ તેમણે કહ્યું હતું। આપણે સરકારને થોડું કરાય ગઈ સપોર્ટ, કિસાનો એની ડિમાન્ડ લઈને બેઠા, અમે બી કિસાન છીએ, ગુજરાતની અંદર બી ઘણા કિસાનો છે, આદિવાસી કિસાન છે, બીજા લોકો કિસાન છે, કિસાનોને જ સપોર્ટ કરવો પડે ને, અને માંગણી નહીં સંતોષે તો અમે બી રોડ પર આવશું, ટ્રેક્ટરો લઈને આવશું, રેલી બી કાઢીશું। આવી રીતના જમીનો લઈને ઉદ્યોગપતિઓને આપી દે તો અહીંના ભારતના લોકો જશે ક્યાં, મારે એમ કહેવું છે। નરેન્દ્રભાઈના અમિત શાહના RSS તો ગાંડો થઈ ગયું આ દેશને વેચવા માટે, એક જ દેખાય છે કે વેચી ખાવા દેશને, વેચી ખાઓ, ખનીજ કાઢી લો, ચોરી કરી લો, એ સિવાય એમનો ધંધો છે બીજો? એટલે આવા આંદોલનો થતા રહેશે અને અમે સપોર્ટ આપતા રહીશું અને રેલી બી કાઢીશું અને એમના વિરુદ્ધમાં બોલીશું બી। ગુજરાતમાં હવે આ પ્રકારનું આંદોલન શરૂ થશે? બિલકુલ બિલકુલ થશે, એમાં તો કંઈ સવાલ જ નથી। પાછલા બાયણેથી લઈને આવ્યા છે એમાં શું હોઈ શકે, મારે એમ કહ્યું પબ્લિક નહીં કરે, આજે કોઈ પહેણવા જાય તો એને પહેલાં છોકરી તો જોવી પડે કે નહીં, હે તો જ લગ્ન સફળ થાય કે નહીં, આમાં કેવી રીતના થવાનું છે, હે તો એ કામ કરે છે આ લોકો તો ભાજપવાળા। રાકેશસિંહને તમારા દ્વારા સપોર્ટ કરવામાં આવ્યો? બિલકુલ સપોર્ટ કરીશ એને, પૂરેપૂરો લડે છે કિસાનો માટે, શા માટે નહીં કરવું? આ તો એક ષડયંત્ર હતું ને આ લોકોનું, આ રેલીમાં બીજા લોકોને ઘુસાડી દીધા, દીપ સિંધુ જેવાને એ ફરકાવી આવ્યા હતા આગળ, અને FIR આ લોકો ઉપર કર્યો, તો માણસ એમનો જ હતો ને, ભાજપનો જ માણસ છે પછી। એટલે વ્યવસ્થિત રીતના આ જે આંદોલન છે એને ગેરરસ્તે દોરવા માટેનું આ કાવતરું સરકારે જ કર્યું છે અને સરકાર જ એમાં જિમ્મેવાર છે, એટલું હું કહેવા માંગુ છું। ભરૂચ શહેરના જૂના શહેરના વિસ્તારમાં સંધારણનો અમલ યોગ્ય રીતે નહીં થતા હવે ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવવામાં આવ્યા છે।
ભરૂચમાં અસાધારણ અમલ ન થતા ચૂંટણી તાણે જે જૂના ભરૂચમાં લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરી રાજકીય પાર્ટીઓનો પ્રચાર કરવા માટે નહીં આવો તેવા બેનરો લગાવતા રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ ગૂંચવણમાં મુકાયા છે. ભરૂચમાં ધીરે ધીરે ચૂંટણીનો માહોલ જામતો જાય છે એટલે એક તરફ રાજકીય પાર્ટીઓમાં પોતાના ઉમેદવારોની પસંદગીનો ધમધમાટ ચાલી રહ્યો છે. રાજકીય પાર્ટી એકબીજાના આગેવાનો અને કાર્યકર્તાઓની તડજોડના ખેલ ખેલી રહ્યા છે અને તેને રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. ત્યારે બીજી તરફ જેના પર વિશ્વાસ મૂકી પ્રજાએ મત આપી અત્યાર સુધી જટાડ્યા હતા તેવા નેતાઓએ જ પ્રજાના પ્રશ્નોના નિરાકરણ લાવવામાં નિષ્ફળ જતા નેતા પ્રત્યે જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરૂચ એક સેન્સિટિવ શહેર છે. ભૂતકાળમાં અવારનવાર કોમી તોફાનો થયા છે. તેમાં પણ ખાસ કરીને જૂના ભરૂચમાં તેની અસર વધુ જોવા મળતા છેલ્લા કેટલા વર્ષથી કોમી તોફાનો બંધ થયા છે, પરંતુ ફરી કોમી તોફાનો ઉભા ન થાય અને શાંતિ જળવાઈ રહે તે માટે જૂના ભરૂચના કેટલાક વિસ્તારોમાં અસાંધારો લાગુ કરાયો હતો, પરંતુ કાયદાની કૃત્યોને લઈને છેલ્લા કેટલાક વખતે હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ બંધુઓએ મકાન ખરીદતા સ્થાનિક લોકોએ વિરોધ ઉઠાવી અસાધારણ અમલ માટે માંગ કરી હતી. ધારાસભ્યએ કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આમ છતાં અસાધારણ અંગે નક્કર પગલાં લેવામાં તો હવે ભરૂચના લોકો ગરમાયા છે. જૂના ભરૂચના બહાદુરપુર જ સોની ફળિયો સુથાર ફળિયાનો ટેકરો પાંચ બત્તી નજીક જીબીની ચાલ ખાતે ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો સ્થાનિક લોકોએ લગાવીને રાજકીય પાર્ટીઓ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ઉપરાંત રાજકીય પાર્ટીઓ પોતાના ચૂંટણી પ્રચાર માટે પણ પ્રતિબંધ ફરમાવતા રાજકીય પાર્ટીઓના આગેવાનો અને કાર્યકર્તાઓ થોડાક ગૂંચવણમાં મુકાયા છે, પરંતુ કદાચ આવનારા દિવસોમાં આ બેનર લગાવનારા લોકો જ પહેલા મત આપવા જશે તેવી પણ ચર્ચાઓ શરૂ થઈ છે. ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલમાં પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના અંતર્ગત વિનામૂલ્યે રોજગાર તાલીમ આપવામાં આવી રહી છે. ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલ સીટ NIF સ્કિલના સહયોગથી પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના અંતર્ગત વિનામૂલ્યે તાલીમ આપવામાં આવી રહી છે. ભરૂચ બાયપાસ રોડ પર આવેલ પટેલ વેલફેર હોસ્પિટલ પાછળ આવેલા હોલમાં NIF સ્કિલના સહયોગથી પ્રધાનમંત્રી કૌશલ્ય યોજના અંતર્ગત બેરોજગાર યુવાનોને વિનામૂલ્યે તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં સરકાર માન્ય કોર્સ કરવામાં આવે છે, જેમાં ડોક્યુમેન્ટ આસિસ્ટન્ટ, સ્વિંગ મશીન ઓપરેટર, આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયન, રિટેલર સેલ એસોસિએટ તેમજ કસ્ટમર કેર એજ્યુકેટિવ કોલ સેન્ટર જેવા કોર્સની તાલીમ આપવામાં આવે છે, જેમાં સરકાર માન્ય પ્રમાણપત્ર આપવામાં આવે છે. આ ઉપરાંત ભણવા માટે લાયબ્રેરી, બસ પાસ, સ્માર્ટ ક્લાસ, ડિજિટલ લોકર જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી રહી છે. આજે જ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયનની પરીક્ષા આપવામાં આવી હતી, જેમાં સેનેટાઇઝ સહિત ગન ટેમ્પરેચરથી પરીક્ષાર્થીઓને ટેમ્પરેચર માપવામાં આવ્યું હતું, ચેક કરી ક્લાસરૂમમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આમ વેલફેર દ્વારા વધુ એક સરાહનીય કામ કરવામાં આવી રહ્યું છે. મારું નામ સુફિયા પઠાણ છે. હું અહીં RSA ટ્રેનર છું, રિટેલ સેલ્સ એસોસિએટ પ્રધાનમંત્રી કૌશલ્ય કેન્દ્ર સેન્ટર પર હું અહીંયા ટ્રેનરની જોબ કરું છું અને સેલ્સ માર્કેટિંગ રિલેટેડ આ કોર્સ છે. 30 વિદ્યાર્થીઓ આવે છે, જે સ્ટુડન્ટ હોય છે. અને કેટલા સમયથી ચાલે છે? આ તો હમણાં શરૂ થઈ છે, નવી બેચ શરૂ થઈ છે. આગળ પણ આવી ગયા છે ને કેટલાક છોકરાઓ? આવી ગયા છે ને, 2 વર્ષથી જોબ. મારું નામ પટેલ ઉબેદુલ્લા અબ્દુલ હક છે. હું અહીંયા અરેસેમાં અભ્યાસ કરું છું ને મેં અહીંયા 19 તારીખે જોઈન કરેલું હતું અને મને મારા ફ્રેન્ડે જણાવેલું કે અહીંયા બહુ સારું છે ને અહીંયાની દરેક ફેસિલિટી ને દરેક વસ્તુ બહુ સારી છે ને સ્ટાફ બી બહુ મસ્ત છે ને દરેક લોકો સાથ સહકાર બી આપે છે ને અહીંયા દરરોજ અમને કોમ્પ્યુટર ક્લાસ, ઇંગ્લિશ સ્પોકન વગેરે બી શીખવાડે છે ને અરેસેમાં સેલ્સ વિશે દરેક માહિતી અમને મળે છે ને કઈ રીતે કસ્ટમર સાથે વાત કરવાની અને કઈ રીતે કસ્ટમરને આપણા એમ દરરોજના આપણને કેવી રીતના આપણા કસ્ટમર બનાવવા તે દરેક વસ્તુ અમને અહીંયા શીખવાડવામાં આવે છે ને અહીંયાનો દરેક સ્ટાફને દરેક ફેસિલિટી ખૂબ સરસ જ છે. નેત્રંગમાં અશ્વિન કુમાર પાઠકના કંઠે સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. નેત્રંગ તાલુકા મથકમાં ગાંધી બજારમાં અશ્વિન કુમાર પાઠકના સુમધુર કંઠે સુંદરકાંડ પાઠ કરવામાં આવ્યો હતો, જેમાં એક અનોખો પ્રસંગ જોવા મળ્યો હતો. સુંદરકાંડ પાઠ ચાલી રહ્યો હતો ત્યારે એક શ્વાન સુંદરકાંડના પાઠમાં બેસી બોલી રહી હોય તેવી રીતે પાઠ કરતા ભક્તો પણ અચંબા પામી જવા પામ્યા હતા. સુંદરકાંડના પઠનિક પૂજ્ય અશ્વિન કુમાર પાઠકજીની અનોખી શૈલીમાં ભક્તો તરબતર થયા હતા. પૂજ્ય અશ્વિન કુમાર પાઠકજીનો અવિરત 7547માં દિવસે 7705મો પાઠ યોજાયો હતો, જેમાં નેત્રંગ ગાંધી
ગાંધી બજારમાં રહેતા ઠાકોરભાઈ બ્રહ્મભટ્ટના ધર્મપત્ની હંસાબેન બ્રહ્મભટ્ટનું 2 વર્ષ પહેલાં દેહાવસાન થયું હતું. જેમની ગતરોજ બીજી પુણ્યતિથિ હોય તેમના દીકરા ભાવેશ બ્રહ્મભટ્ટે ઘર આંગણે જાણીતા સુંદરકાંડ ઉપાસક અશ્વિનકુમાર પાઠકના કંઠે સુંદરપાઠનું આયોજન કર્યું હતું. શ્રી રામચરિત માનસ પંચમ સોપાન સંગીતમય સુંદરકાંડ શૈલીમાં સુંદરકાંડ પાઠ કરવાથી દુનિયામાં દરેક અસાધ્ય રોગોમાં પણ મટે છે, દિન દુખિયાની ચિંતાની મુક્તિ મળે છે એટલે હનુમાનજીની આ પરક્રમ ગાથા સુંદરકાંડ પાઠ નિઃશુલ્ક કરવામાં આવી રહ્યું છે. આ મહામારીમાં લોકડાઉનથી અનલોક સુધી 8 મહિના ઉપરાંત ગુરુગાદી અમદાવાદમાં પાઠ અવરિત કરવામાં આવ્યા હતા, જેમાં શાશ્વત મૃતિધામમાં મારુતિ સસદાદાની સન્મુખ પણ પાઠ કરવામાં આવ્યા હતા, પરંતુ જાહેરમાં પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પાઠ બંધ કરવામાં આવ્યા હતા. હાલ 1 મહિનાથી ગ્રામ્ય કક્ષાએ ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી આ પાઠનું પઠન થાય છે એટલા માટે સરકાર ગાઈડલાઈન મુજબ પૂંજી અશ્વિન કુમાર પાઠકજીના સુંદરકાંડમાં પાઠ કરવામાં આવી રહ્યા છે. મહારાષ્ટ્રના ધુલિયા ખાતે ચોરીમાં ઝડપાયેલા ચોરે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં ચોરી કરી હોવાની વિગતો આપતા જ પોલીસે તેને ટ્રાન્સફર વોરંટથી લાવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી ચોરીના બનાવો બની રહ્યા છે ત્યારે અંકલેશ્વર પંથકમાં છેલ્લા કેટલાક સમયથી ચોરીના ગુનાઓમાં વધારો નોંધાયો હતો. તે સંદર્ભે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના વિસ્તારમાં વર્ષ 2014માં ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને જીઆઈડીસી પોલીસે મહારાષ્ટ્ર ખાતે આવેલા ધુલિયાથી ઝડપી લીધો હતો. ધુલિયામાં સલમાન અબ્દુલ હફીઝ અંસારી કબીરગંજ પાડી રોડ ધુલિયાના જીઆઈડીસી પોલીસ ખાતે લાવીને પૂછપરછ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં 2014માં બનેલા ગુનામાં ઉપરોક્ત આરોપીને મહારાષ્ટ્રની ધુલિયા પોલીસે ઝડપી લીધો હતો. તેની પૂછપરછમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં તેણે ચોરી કરી હોવાની કબૂલાત કરતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ ટ્રાન્સફર વોરંટથી લાવીને પૂછપરછ હાથ ધરી છે. ગાંધી નિર્માણ દિન નિમિત્તે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ, નહેરુ યુવા કેન્દ્ર અને પાલિકા દ્વારા સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા જાગૃતિ અંતર્ગત શ્રમદાનનો કાર્યક્રમ યોજાયો. આજે ગાંધી નિર્માણ દિન નિમિત્તે નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ નગરપાલિકાના જનશિક્ષણ સંસ્થાનના સંયુક્ત ઉપક્રમે વાલી વાસમાં શ્રમદાન કરાયું હતું. નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ જનશિક્ષણ સંસ્થાન અને પાલિકા દ્વારા આજે ગાંધી નિર્માણ દિન નિમિત્તે લાલ બજાર વાલ્મીકી વાસમાં શ્રમદાન કરવામાં આવ્યું હતું. આજે ગાંધી નિર્માણ દિન નિમિત્તે લાલ બજાર ખાતેના વાલ્મીકી વાસમાં ચીફ ઓફિસર સંજયભાઈ સોની દ્વારા વિસ્તારની મુલાકાત લઈ અહીંના રહેવાસીઓને ઉત્તમ સુવિધા અર્પણ કરવાનું વચન આપ્યું હતું. આજે ગાંધી નિર્માણ દિન નિમિત્તે પાલિકાના ચીફ ઓફિસર વિસ્તારના સર્વે કરી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવશે તેવું જણાવ્યું હતું. જેમાં વાલ્મીકી વાસમાં મકાનો તૂટી ગયા છે તે મકાનો બાંધી અપાશે. ગટરો જે જગ્યાએ ચોકઅપ થઈ છે તે ગટરોની સફાઈ કરવાની, અહીં પાકા રસ્તાના કાર્ય હાથ ધરવા તેમજ લાઇબ્રેરીના નવા બિલ્ડિંગના કાર્ય કરી આપવાની વાત આજે તેમણે કરી હતી. ભરૂચ નગરપાલિકાની ચૂંટણીમાં યોજાનાર હોય ત્યારે આજે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે નગરપાલિકાના ચીફ ઓફિસર આ વિસ્તારની મુલાકાત લઈ પ્રજાલક્ષી કાર્યક્રમનું વચન અહીંના રહેવાસીઓને આપ્યું હતું. આગામી સમયમાં જોવા રહ્યું પાલિકાના ચીફ ઓફિસર આપેલા વચન ચૂંટણીલક્ષી છે કે પ્રજાનો મત મેળવવા માટે માત્ર આપેલા વચનો છે તેવું અહીંના લોકો કહી રહ્યા છે. ત્યારે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા અપાયેલું વચન હવે પાલિકાના ચીફ ઓફિસર પાડી બતાવશે તેવું લોકોને લાગી રહ્યું છે. આ સાથે હું ટીવી ભરૂચના સમાચાર પૂર્ણ થાય છે. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.